હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું હોમમેડ બિરયાની મસાલો, જે બનાવવો ખૂબ જ ઇઝી છે। તો સૌથી પહેલાં આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ। બિરયાની મસાલો બનાવવા માટે મેં અહીં લીધા છે 4 તીખા લાલ મરચાં, 4 કાશ્મીરી લાલ મરચાં જેનાથી કલર ખૂબ જ સરસ આવે છે, અને આ મેં 5 તમાલપત્ર લીધા છે। આ તમાલપત્ર મોટી સાઇઝના છે, તો મેં 5 લીધા છે। જો તમે નાના લેતા હોય તો 6 લઈ લો। સૂકા આખા દાણા 3 મોટી ચમચી જેટલા, જીરું 1 મોટી ચમચી, અજમો 1 ચમચી, વરિયાળી 2 ચમચી, કાળા મરી 1 મોટી ચમચી, લવિંગ 1 ચમચી, લીલી ઇલાયચી 12 પીસ લીધા છે મેં, સ્ટાર ફૂલ એટલે કે બાદિયા 3, મોટો કાળો એલચો 1 પીસ, 2 જાવંત્રી લીધી છે, 2 ઇંચના 2 ટુકડા તજના લીધા છે, અડધી ચમચી હળદર, અને આ એક એકદમ નાનો ટુકડો જાયફળનો લીધો છે। તો સૌથી પહેલાં આપણે આ બધી જ સામગ્રીઓને શેકી લેશું। મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું હતું, એમાં સૌથી પહેલાં આપણે લાલ મરચાં અને તમાલપત્ર નાખી દઈશું। મેં આને નાના ટુકડામાં તોડી લીધા છે। તો હવે સૂકા ધાણા, અજમો, વરિયાળી, જીરું, કાળા મરી, બાદિયા, જાયફળ, લવિંગ, જાવંત્રી, લીલી ઇલાયચી, તજના ટુકડા અને એક મોટો એલચો નાખીને બધું જ આપણે ધીમા તાપે કલર બદલાય ત્યાં સુધી અને સરસ સુગંધ આવે ત્યાં સુધી શેકવાનું છે। હળદર પાવડર આપણે હમણાં નથી નાખવાનો, આપણે પછી એડ કરશું। તો સરસ સુગંધ આવવા લાગી છે આપણા મસાલામાંથી, અને મેં આને ધીમા તાપે 2 થી 3 મિનિટ સુધી શેકી લીધા છે। હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને આને એક પ્લેટમાં કાઢીને ઠંડુ કરી લેશું, પછી આપણે એને પીસી લેશું। તો મેં આને ઠંડુ કરીને મિક્સરમાં લઈ લીધું છે। હવે આપણે આમાં હળદર નાખશું। તો હવે આપણે આને પીસીને પાવડર બનાવી લેશું। તો મેં આને પીસીને પાવડર બનાવી લીધો છે। આને એક બાઉલમાં કાઢી લેશું। ઠંડુ કરીને જ આપણે પીસવાનું છે। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો હોમમેડ બિરયાની મસાલો। તમે આને એરટાઇટ કાચની બરણીમાં સ્ટોર કરીને ફ્રીજમાં 1 વર્ષ સુધી અને બહાર રૂમ ટેમ્પરેચર પર 6 થી 7 મહિના સુધી રાખી શકો છો, એ ખરાબ નહીં થાય। અને મેં મારી ચેનલ પર પહેલેથી જ હૈદરાબાદી વેજ બિરયાનીનો વિડીયો અપલોડ કર્યો છે, એમાં મેં આ જ બિરયાની મસાલો યુઝ કર્યો છે। એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચાહો તો જોઈ શકો છો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।